માઇક્રોસોફ્ટ એક્સેલમાં મિત્રો આજે આપણે સમ ઇફ ફંક્શનનો ઉપયોગ કઈ રીતે કરવો તેના વિશે આ વિડીયોમાં શીખીશું. નમસ્કાર મિત્રો, શિવસાગર ગાઈડ ચેનલમાં આપ સૌનું ફરી હાર્દિક સ્વાગત કરું છું. અહીંયા આપ સ્ક્રીન પર જુઓ છો અલગ અલગ આઇટમ ટાઈપ કરેલ છે, સામે એમાઉન્ટ ટાઈપ કરેલ છે. હવે અહીં આપણે માની લો કે વ્હાઇટ પેન્ડાનું સેલ્સ કેટલું થયું છે તે જાણવું હોય તો તેના માટે સમ ઇફ ફંક્શનનો ઉપયોગ થઈ શકે. તો કઈ રીતે કરવાનું? તો અહીં મિત્રો તેના માટે ઇઝ ઇક્વલ ટુ કરવાનું રહેશે. ઇઝ ઇક્વલ ટુ કરી સમ ઇફ ફંક્શન ટાઈપ કરવાનું રહેશે. હવે ત્યારબાદ રેન્જ સિલેક્ટ કરવાની છે આઇટમની. અહીં માઉસથી ડ્રેગ કરી હું રેન્જ સિલેક્ટ કરું છું. કોમા ઇન્વર્ટેડ કોમામાં વ્હાઇટ પેન્ડા ટાઈપ કરવાનું રહેશે. ત્યારબાદ જે બાજુમાં એમાઉન્ટ આપેલ છે તેમની રેન્જ સિલેક્ટ કરવાની છે. ત્યારબાદ બ્રેકેટ ક્લોઝ કરી એન્ટર આપશો એટલે અહીં જોયું મિત્રો, ટોટલ વ્હાઇટ પેન્ડાનું સેલ્સ કેટલું થયું તે આપ આસાનીથી અહીં સમ ઇફ ફંક્શનની મદદથી જાણી શકો છો. હવે અહીં સપોઝ આપણે કેસર પેન્ડાનું સેલ્સ કેટલું થયું તે જાણવું હોય તો ઇઝ ઇક્વલ ટુ કરી અગેન રિપીટ કરું છું મિત્રો, સમ ઇફ ફંક્શન ટાઈપ કરવાનું છે. બ્રેકેટ ઓપન કરી અહીં આઇટમની જેટલી છે એટલી રેન્જ માઉસથી ડ્રેગ કરી સિલેક્ટ કરવાની છે. કોમા ઇન્વર્ટેડ કોમામાં કેસર પેન્ડા ટાઈપ કરવાનું છે, ઇન્વર્ટેડ કોમા. હવે બાજુમાં જે રેન્જ આપેલ છે એમાઉન્ટ તે ડ્રેગ કરી ટાઈપ કરી બ્રેકેટ ક્લોઝ કરી એન્ટર આપશો એટલે અહીં કેસર પેન્ડાનું સેલ્સ કેટલું થયું તે પણ આપ આસાનીથી અહીં જાણી શકો છો. તો અહીં સમ ઇફનો ફંક્શન કોઈ પ્રોપર આઇટમનું ટર્નઓવર કેટલું થયું તે આપ સમ ઇફ ફંક્શનની મદદથી જાણી શકો છો. આ પ્રકારના જ એક્સેલને લગતા ઘણા બધા વિડીયો અમારી ચેનલ પર પ્લેલિસ્ટમાં અવેલેબલ છે. આશા રાખું છું ફ્રેન્ડ્સ આપને આ વિડીયો ગમ્યો હશે. આપને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરશો. મેક્સિમમ આપના વોટ્સઅપ ગ્રુપમાં, ફેસબુકમાં આ વિડીયોની લિંક વધુને વધુ શેર કરશો. નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળું છું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી મિત્રો જય હિન્દ, જય ભારત.